હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું આંગળીઓ ચાટતા રહી જાઓ એવું ટેસ્ટી કોળાનું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ શાક ખાઈને તમે બટાકાનું શાક પણ ભૂલી જશો. આ એટલું ટેસ્ટી શાક છે. ફક્ત 10 જ મિનિટમાં બનાવીને આ શાકને તમે ગરમા ગરમ રોટલી, ભાખરી કે પૂરી સાથે ખાઈ શકો છો. ખાવામાં એકદમ ખાટું મીઠું અને ચટપટું આ શાક લાગે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં લીધું છે 750 ગ્રામ જેટલું કોળું. એક મીડિયમ સાઇઝનું કોળું લઈને એને મેં મોટા ટુકડામાં કાપી લીધું છે. અને શાક બનાવવા માટે આપણે થોડું સોફ્ટ હોય એવું કોળું લેવાનું છે, જે કલરમાં પણ અંદરથી આ રીતનું થોડું ઓરેન્જ કલરનું હોય એવું કોળું લેવાનું છે. તો હવે એની અંદરના જે બિયા છે એ આપણે પહેલાં તો કાઢી લઈશું. તો બિયા કાઢવા માટે આપણે આ રીતે હાથથી જ કાઢી લઈશું એના બિયા, જેથી એનો જે વધારાનો પલ્પ છે એ નીકળી ના જાય. જે બસ બિયા દેખાય છે એ જ આપણે કાઢવાના છે. જો તમે ચપ્પુથી આખો આ ભાગ કાઢી લેશો તો પછી કોળાની જે ક્વોન્ટિટી છે એકદમ ઓછી રહી જશે અને કોળામાં કંઈ વધશે જ નહીં. એટલે આપણે આ રીતે એના બિયા કાઢી લેવાના છે. બધા જ બિયા નીકળી જાય એટલે હવે આપણે કોળાને છોલી લઈશું, કારણ કે એના જે છોતરા છે એ ઘણા હાર્ડ હોય છે. તો આપણે એના બધા જ છોતરાને કાઢી લેવાના છે. કોળું ખાવાના ઘણા બધા ફાયદા છે. કોળું ખાવાથી ઇમ્યુનિટી ખૂબ જ મજબૂત થાય છે, કારણ કે એ વિટામિન અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. ડાયજેશન એટલે કે પાચન તંત્ર પણ જો કોઈનું વીક હોય તો એને પણ સુધારવામાં કોળું મદદ કરે છે. ફાઇબરથી ભરપૂર છે તો કોલેસ્ટ્રોલ લેવલ પણ ઓછું કરે છે અને હૃદય માટે પણ ઘણું ફાયદાકારક છે. તો આ રીતે કોળાને હવે આપણે નાના નાના ટુકડામાં સમારી લેવાનું છે. 750 ગ્રામનું એક મીડિયમ સાઇઝનું મેં કોળું લીધું હતું. એમાંથી આપણે બિયા અને છોતરા કાઢી લીધા છે. તો પછી કેટલું વધે છે એ પણ હું તમને જણાવી દઈશ. તો પહેલાં બધું જ કોળું આપણે આ રીતે સમારી લઈએ. તો તમે જોઈ શકો છો આખું કોળું મેં કટ કરી લીધું છે અને બિયા અને છોતરા કાઢી લીધા પછી 500 ગ્રામ જેટલા કોળુંના આ ટુકડા નીકળ્યા છે. તો હવે આપણે શાક બનાવવાનું શરૂ કરીશું. શાક બનાવવા માટે ગેસ ઉપર એક કડાઈમાં આપણે 1/4 કપ એટલે કે 50 ml તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે 5 ચમચી મેથીના દાણા ઉમેરીશું. મેથીના દાણાથી આ શાકમાં ખૂબ જ સરસ સ્વાદ આવે છે. 5 ચમચી જેટલું જીરું ઉમેરીશું. ખડા મસાલામાં 2 સૂકા લાલ મરચાં, એક નાનું તમાલપત્ર અને 1 ઇંચનો આપણે તજનો ટુકડો ઉમેરીશું. હવે 5 થી 7 મીઠા લીમડાના પાન ઉમેરીશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી છે. હવે આપણે એની અંદર ફ્રેશ વાટેલી આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું, 1/2 ટેબલસ્પૂન જેટલી. અને આ પેસ્ટને આપણે ધીમા તાપે 1 મિનિટ માટે સાંતળી લઈએ, જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય. તો આ રીતે 1 મિનિટ આદુ, લસણ, મરચાંની પેસ્ટને સાંતળ્યા પછી હવે આપણે એમાં અડધી ચમચી હળદર ઉમેરીશું. સાથે જ 1 ટેબલસ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, જેથી શાકનો કલર ખૂબ જ સરસ લાલ આવે. હવે આની અંદર આપણે જે કોળું કટ કરીને રાખ્યું હતું એ બધું જ ઉમેરી દઈશું. આટલી ક્વોન્ટિટીમાં આ જે શાક છે 2 થી 3 વ્યક્તિને સર્વ થઈ શકશે. હવે બરાબર મિક્સ કરીને આપણે સ્વાદ મુજબ એમાં મીઠું પણ ઉમેરી દેવાનું છે. આ કોળું જે આ રીતનું થોડું સોફ્ટ હોય એવું જો તમે લેશો તો શાક એકદમ સરસ જ્યુસી બનશે. અને એકદમ કાચું જો તમે કડક કોળું લેતા હોય જે અંદરથી થોડું ઓછું ઓરેન્જ હોય છે એવું જો કોળું તમે લેતા હોય તો તમારે કડાઈની જગ્યાએ સેમ આ જ રીતે આ શાકને કુકરમાં બનાવવાનું છે. પાણી ઉમેર્યા વગર 2 સીટી તમારે કુકરમાં લગાવી દેવાની છે અને ફાસ્ટ ફ્લેમ રાખીને થોડું પાણી બાળી દેવાનું છે. તો હવે ઢાંકીને આ શાકને 5 મિનિટ થવા દઈશું. 5 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને શાકને ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ જ શકો છો, એક પણ ટીપું આ શાકમાં આપણે પાણી નહોતું ઉમેર્યું, તેમ છતાં પણ કોળાનું જ પોતાનું પાણી છૂટું થઈને આ શાક ચડ્યું છે. આરામથી કોળું તૂટે છે, તમે જોઈ શકો છો, બિલકુલ પણ કાચું નથી. સરસ આપણું કોળું ચડી ગયું છે. હવે આની અંદર આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. 1 ચમચી જેટલું આપણે એમાં આમચૂર પાવડર ઉમેરીશું. હવે એમાં 1 ટેબલસ્પૂન આપણે દેશી ગોળ ઉમેરવાનો છે. આ કોળું થોડું મેં સોફ્ટ લીધું હતું, જે સ્વાદમાં પણ થોડું એની જાતે જ મીઠું જ હતું, એટલે 1 ટેબલસ્પૂન જ મેં ગોળ ઉમેર્યો છે. જરૂર લાગશે તો જ હું બીજો ઉમેરીશ, નહીં તો આ શાકમાં 2-3 ટેબલસ્પૂન જેટલો ગોળ તો લાગી જ જાય છે. અને સૌથી જરૂરી જો આ શાકમાં કોઈ વસ્તુ હોય તો એ છે મેથી, આમચૂર પાવડર અને ગોળ. તો આ ત્રણેયને બિલકુલ પણ સ્કીપ નથી કરવાના, એનાથી જ શાકનો સ્વાદ અસલી આવશે. હવે ફરીથી ઢાંકીને 2 મિનિટ આપણે શાકને ચડવા દઈશું. 2 મિનિટ કૂક કર્યા પછી તમે જોઈ શકો છો કે શાકમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. અને મેં ચાખ્યું હતું તો થોડો મને ગોળ ઓછો લાગ્યો છે, તો 1 ચમચી ગોળ મેં ફરીથી ઉમેર્યો છે.
શાક આપણું ગરમ જ છે તો ગોળ આપણો ઓગળી જશે. એમ પણ આપણે દેશી ગોળ જ લીધો છે જે ઓલરેડી લૂઝ હોય છે. તો હવે ગેસ બંધ કરી દઈએ અને છેલ્લે એની અંદર આપણે 1 ટેબલસ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. આ શાક જે છે સ્વાદમાં થોડું ખાટું મીઠું હોય છે તો ગોળ અને આમચૂર પાવડર તમારે ચાખીને એડજસ્ટ કરી લેવાનો છે. તો હવે આ શાકને આપણે સર્વ કરી લઈએ. જો તમે પહેલાં ક્યારેય આ કોળાનું શાક ના ખાધું હોય તો રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં આ શાક એટલું ટેસ્ટી લાગે છે કે તમે આંગળા ચાટીને એને ખાશો એની ગેરંટી હું આપું છું. અને ફક્ત 10 મિનિટમાં આ શાક બની ગયું છે. આ શાકને તમે રોટલી, ભાખરી અને ખાસ તો પૂરી સાથે ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી લાગશે. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસથી પ્રેસ કરજો જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.